હેલો ગાઈસ, હું છું ફાલ્ગુની રાજપૂત। ફરી એકવાર આપ સૌનું મારા ચેનલમાં હાર્દિક સ્વાગત છે। ક્યારેક યાદો જ આપણને પોતાના લોકોથી સૌથી નજીક લઈ જાય છે। આજે મારા દાદાની 17મી પુણ્યતિથિ છે। તેઓ આજે અમારી વચ્ચે નથી, પણ મારા માટે તેઓ આજે પણ દરેક પ્રાર્થનામાં, દરેક યાદમાં અને દરેક ધબકારામાં જીવત છે। હું મારા દાદાને ખૂબ જ લાડકી હતી। આજે પણ ઘણીવાર એમ લાગે છે કે બસ એકવાર તેમનો અવાજ સાંભળવા મળે, એકવાર તેમનો આશીર્વાદ ફરી મળી જાય, પણ કેટલીક ઈચ્છાઓ ફક્ત યાદોમાં જ રહી જાય છે। તેમની પવિત્ર સ્મૃતિમાં ગયા વર્ષની રામધૂનની આ ક્ષણો આજે ફરી તમારી સાથે વહેંચી રહી છું। દાદા, તમે જ્યાં પણ હો, તમારા આશીર્વાદ હંમેશા અમારી સાથે રહે। જય શ્રી રામ। रघुनाथ कीर्तनवार परिपूर्ण लोचनम् मारुतिं नमत राक्षसान्तकम्।
ખરેખર રામ નામનો આનંદ લેવો તો પૂનમને યાદ કરવા તો અત્યારે આ સમયમાં આનંદ વયો જાય છે. ખરેખર બધા મારા મિત્રોને વિનંતી કરું, બહુ આગળ પાછળ ભવિષ્યનું વિચારે નહીં. અત્યારે આનંદ આવે એની એટલે પૂનમમાં આનંદ આવશે, પણ આપણે પૂનમની ચિંતા અત્યારે આનંદ આવે એ આપણે એને પીતા નથી. ઘૂંટડા ઘૂંટડા પીધે રાખો આ રામ નામની પ્યાલી. આ જિંદગીનો કોઈ ભરોસો નથી ક્યારે હાલી જશે ચાલી. માટે પીધે રાખો રામ નામની પ્યાલી અને માથે તારી ઉપર. એટલા માટે રામ નામ કે
રામના પ્રતીક્ષા કરી હોય અને રામની સેવા કરી. રામનું નામ અને રામની સેવા. રામનું નામ માણસો બહુ લે પણ રામની સેવા ગુરુ સેવા નથી. કોઈને તમે પ્રેમથી જય શ્રી રામ સેવા. પણ બીજાને રાગ દ્વેષથી જોવા તો એ સેવા નથી. એ નામ લેતું બધું સીતારામ કાચીના બળદ જેવું થાય. એટલે મરણમાં રામનું નામ ત્યારે જ યાદ આવશે જેને આખી જિંદગી હરખી બધું હરખું કરવું જ પડે ને. રામનું નામ લેતા જાવ ને હરખું કરતું જાવ. જે જૂનો ડૂચો આપણે એમ જ છે કે આપણે કઈ હરખું લઈ આવ્યા નથી, પણ રામનું નામ એટલે લઈએ કે જૂનો જન્મથી કઈ આપણે કર્યું જ નથી સાફ સુથી. તો રામનું નામ લેતા જાવું અને જૂનો કચરો સાફ કરતો જાવ. રામનું નામ લેતા, રામનું નામ લઉં છું એને મને છેતરો, મેં તો નથી છેતરો. એટલે ક્યાંય છેતરાઈ જાવ ને તો એમ રહો, આહા ભગવાન મારા પક્ષમાં છે તો હું છે, મેં કોઈને નથી છેતરો એટલે ભગવાનની નજીક વયો ગયો. એટલા માટે મરણમાં રામનું નામ આપણે ત્યારે યાદ આવશે કે બધું ચોખ્ખું કરતા જશું એમ ભગવાન નજીક આવતા જશે. તો આવો મરણમાં ઘણો ફેર છે રે. ઘણો ફેર છે जो सुमिरन करे तो दुख काहे को, अरे सुख में जो सुमिरन करे तो दुख काहे को, शिव नाम लेता सुख મળે અને રામ નામ લેતા દુઃખ જાય. માટે રામ નામ ભજી લે પ્રાણી, તારા ભવ ભવના દુઃખ જાય. માટે રામ નામ ભજી લે પ્રાણી, તારા જન્મ મરણ મટી જાય. હે તમે ભાવે ભજી લો ભગવાન,
Oh,
ભગવાન